હે બરોબર હે બરોબર હે બરોબર ભયો હા જાય એમને પંચને મારા શીખોતરના રામ રામ છે ભાઈ ખૂબ ખમાન મજા બોલું છું અને હવનો રોમ જબરો છે ભાઈ રાજુ આ બેન પકડ ભાઈ બેન આલું છે મારો રોમ લખવા દે હાથની દીધાઈ હવનો રોમ જબરો છે હે બને માતાજી આ તો વધાવો બન્યો છે પાંચ તારા દેવાનો હપારું કરીને વેણ આલુ પકડે વધાવો બને હે કા વેણ આલુ તો રાજુ કરશો હું માતાજી તમે કેમ કરશું જો કરતા હોય ને સારું બની જાય દારો મને માતાને પૂછજે આવું વેણ વધારે બન્યા છે પણ મારું વેન નહીં પડી પણ લે મારા જેવી માતા દુઃખમાં છે તારા ઘેર હું કહીશું કે મારા જેવી માતા દુઃખમાં છે આ બાર પાડું તો મજા આવે નહીં ખરું ખરું માતાજી હે પ્રભુ હે આજ બધી માતાઓ બની જઈ પણ આ શિકોતર કોઈના હાથમાં આવી નહીં રાજુ પણ સારું બને દીકરો હાલે એ દાડો મને માતાને પૂજ્ય હું શિકોતર દુનિયાની જગતની ખોરિયા લે શું કહીશું આવો રોમ વધાવો લખવા દે હા બન્યું જોજે દાડો ભૂલી ના જોઈએ ના તું ભૂલી જાય એવો છે લ્યા નકર તારા કાકા માનતા નહીં પકડ થયો કા કાકા માનતા નહીં તો દાવ તારા ભોડાઈને પડશે તો ભાગ્યો જતો નહીં આવવા તું માતા બોલું છું ખૂબ ખમત મજા બોલું આજ તો જા મારી દયા કરીએ આ દુનિયાની જગતની માતાને લઈને ઉભી રહું છું હે રામ હે રાજુ આટલા ખમત મજા હવે મારે રામ રામ છું આજ તો કોઈ વધુ કહેતી નહીં પણ કહેવાનો ટાઈમ આવશે દાળ કઈ દાળ કઈ મિલે નહીં શું કહીશું બધું હે બરોબર હે હવનું મારા રામ રામ છું હે બરોબર